સપ્લાયો ખાસ કરીને જે આંબાના પાકો કરે છે, વાવેતર કર્યું છે, એમાં ખાસ કરીને મોટા આંબા થયા છે, એમાં એની આપણે વાતો કરીએ, ખાસ કરીને જે કોસ્ટલ વિસ્તાર છે, કોસ્ટલ વિસ્તારમાં તો કે વાવાઝોડાને કારણે એમાં બહુ મોટી નુકસાની થઈ છે. એના કારણે હું આંબા તો 2 વર્ષ પછી રિકવરી થશે, ત્યાં સુધી રિકવરી થઈ જાય, એટલે એવી પરિસ્થિતિ પણ ઘણા વિસ્તારમાં છે. છતાં પણ આપણે આંબાના રોગ વિશે આપણે વાતો કરીએ તો એમાં ખાસ કરીને આંબાની વિકૃતિ આ બહુ મોટી સમસ્યા છે. તો એમાં વાત કરીએ તો આ રોગ જોવા માટે ફૂગ તેમજ માનકેથરી કારણભૂત જણાય છે. બરોબર, આંબામાં 2 પ્રકારની વિકૃતિ જોવા મળશે. વનસ્પતિ વિકૃતિ, એટલે વનસ્પતિ વિકૃતિ છે આંબાની ડાળીમાં ટોચના પાન શરૂઆતમાં જાડા ટૂંકા દળદાર બને છે અને તેની કુદરતી લાક્ષણિકતા ગુમાવે છે. નાની ડાળીઓ ગુચ્છામાં ફૂટે છે, પાન પણ નાના અને અણીદાર એકત્રિત રીતે ગુચ્છામાં જોવા મળે છે, જે કાંઈક અંશે વિકૃત બની જાય છે. આ વિકૃત નાના છોડમાં નર્સરી અવસ્થામાં પણ તેમજ નાની કલમોમાં 4 થી 8 વર્ષનું હોય ત્યારે પણ આપણા જોવા મળતું હોય છે. પછી ફૂલની વિકૃતિ, 2 વિકૃતિ, વનસ્પતિ વિકૃતિ અને ફૂલની વિકૃતિ. ફૂલની વિકૃતિમાં જે ખાસ કરીને ફૂલો જાડા ફૂલેલા અને વધારે પડતા ડાળીઓ વાળા પુષ્પ વિન્યાસ નીકળે છે. વિકૃતિ પુષ્પ વિન્યાસમાં ફૂલો થોડા વધારે પ્રમાણ પરંતુ પરાગરસ પ્રમાણમાં ઘણી ઓછી હોય છે. સારા ફૂલો ઘણા ઓછા હોય છે, વધારે પ્રમાણમાં પાંદડીઓ હોય છે અને પાંદડા જેવું જોવા મળે છે. ફળો બેસતા નથી અથવા તો બેસે તો પણ ઘટાડાના દાણા કરતા મોટા થતા નથી. દૂરથી જોતા ઝાડ ઉપર ફ્લાવરના ગળા જેવો પૂંછ તેમાં જોવા મળતો હોય છે. તો માનકેથરી દ્વારા રોગકારક ફૂલોને ફેલાવો થાય છે, માનકેથરીથી જ મેઇન અપેક્ષા છે. આ સિવાય રોગિષ્ટ આંબાની ડાળીઓને કલમ બાંધવા ઉપયોગ તેમજ રોગયુક્ત આંબાનો છોડ કે જેનો સ્ટોક તરીકે ઉપયોગ થાય છે ત્યારે તેને ફેલાવો થતો હોય છે. એનું નિયંત્રણ પણ કરવું એટલું જરૂરી હોય છે. ખાસ કરીને નિયંત્રણમાં જોઈએ તો રોગિષ્ટ ભાગો અને વિકૃત થયેલા ડાળીઓને છટણી કરી ભેગી કરી બાળી નાશ કરવો જોઈએ. રોગિષ્ટ ભાગ પાસળનો 15 સેન્ટીમીટર જેટલો તંદુરસ્ત ભાગ પણ સાથે રાખી ચટણી કરવી, તેમજ કાર્બેનિઝમ 50% વેટલ પાવડર એટલે 10 ગ્રામ 10 લીટર પાણીમાં નાખીને એનો છંટકાવ કરવો જરૂરી હોય છે. બીજું છે, આ દવાનું 10 ગ્રામ 10 લીટર પાણીમાં દ્રાવણ બનાવી ઝાડની ઉંમરને ધ્યાને લઈ 10 થી 15 લીટર પ્રમાણે ઝાડની ફરતે આપણે આપી દેવું છે. નાનું ઝાડ હોય તો ઓછું અને મોટું ઝાડ હોય તો એ પ્રમાણે 10 થી 15 લીટર આપવું જરૂરી હોય છે. પછી ખાસ કરીને ફક્ત પ્રમાણિત અને તંદુરસ્ત રોગમુક્ત આંબાની કલમોનું જ ખરેખર વાવેતર કરવું જરૂરી હોય છે. ફૂલો આવવાની અવસ્થા થાય ત્યારે બાહ્ય લક્ષણો પરથી વિકૃતિ ઓળખી તેને પુષ્પ વિન્યાસનો ઘાસ કરવો જરૂરી હોય છે. મૂળકાંડ માટે પણ જે ઝાડ આવી વિકૃતિથી મુક્ત હોય તેવા જ ગોટલા આપણે પસંદ કરવા જરૂરી હોય છે. ઓક્ટોબર માસ પહેલા અઠવાડિયામાં એપ્થેલિન એસિટિક એસિડ એને 2 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં 200 PPM ઉગાડી એનો છંટકાવ કરીએ તો આનું આપણે કઈ અંશે ભવિષ્યમાં આવતો રોગને નિયંત્રણ આપણે કરી શકીએ. વિકૃતિ અને બીજા રોગથી મુક્ત હોય તેવા તંદુરસ્ત ઝાડને કલમ બનાવવા પસંદ કરવા અને તેની આજુબાજુના ઝાડ પર રોગ મુક્ત રહે તેવું ખાસ કરીને જોવું જરૂરી છે. કલમો તૈયાર કરતા અને કેરી ઉત્પન્ન કરતા ખેડૂતોને આવી વિકૃતિની ઓળખ માટે અને અટકાવવાના પૂર્ણ ઉપચાર માટે તાલીમ આપવી જરૂરી હોય છે. આ રોગ પાનકતેરીથી ફેલાતો હોવાથી તેને કાબુમાં લેવા યોગ્ય પાક સંરક્ષણ પગલાં પણ લેવા જરૂરી હોય છે. બીજો છે કે કાળી ડાળીઓનો રોગ, શ્યામ પ્રકાંડ, આપણે એક જાતો રોગ છે. આ રોગ ખાસ કરીને ફૂટી થતો આ રોગ શરૂઆતમાં ઉમળી ડાળીઓ પર અને ત્યારબાદ પરિપક્વ ડાળીઓ પર જોવા મળે છે. ડાળીઓના જોડાણ ભાગે વધુ સ્પષ્ટ રીતે આ જેનો જોવા મળે છે. રોગની વધુ તીવ્રતાથી ઝાડની ઉમળી ડાળીઓ સુકાઈ જાય છે. જાડી ડાળીઓ ઉપર આવું કાળું આવરણ આખું વર્ષ જોવા મળે છે. ઘનિષ્ઠ રોપણી પદ્ધતિથી કરવામાં આવેલ આંબાવાડીયામાં સૂર્યપ્રકાશ ઓછો મળે છે તેવા ઝાડમાં ડંગડા જેવા ઘડદાર ઝાડમાં નીચાણવાળા નદીવાળા કાંઠાળ વિસ્તારની વાડીઓમાં આ રોગ વધારે જોવા મળતો હોય છે. એટલે ચોમાસામાં જુલાઈથી સપ્ટેમ્બર માસ દરમિયાન આ રોગનો ફેલાવો ઝડપથી થતો હોય છે. તેના નિયંત્રણ માટે આંબાના ઝાડ આંબાના થડ અને ડાળીઓ ઉપર કાળા ટપકાનો કાથી વડે ઘસી નાખીને બોરડો પેસ્ટ 1 કિલોગ્રામ મોટું તો 1 કિલોગ્રામ ચૂનો 10 લીટર પાણીમાં નાખી અને બોરડો મિશ્રણ 1% મોટું તો 100 ગ્રામ અથવા તો એ ફળી ચૂનો 100 ગ્રામ અને 10 લીટર પાણીમાં નાખીને પણ છંટકાવ આપણે કરી શકીએ.
કોપર ઓક્સીક્લોરાઇડ 50% વેટર પાવડર 40 ગ્રામ 10 લિટર પાણીમાં અથવા તો કાર્બેનિઝમ 50 વેટર પાવડર 10 ગ્રામ 10 લિટર પાણીમાં નાખી અને આનો જો છંટકાવ કરવામાં આવે તો પણ સારો એવો આપણે નિયંત્રણ કરી શકીએ. તો આ બે રોગ જે છે જે આંબામાં ખાસ વાત કરી તમને એ પ્રમાણે જો નિયંત્રણ કરવામાં આવે તો સારું આપણે પરિણામ મળે છે. અસ્તુ જય ભારત જય જય ગુજરાત.